હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે મારા વાનગી ખજાનામાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું સ્પેશિયલ ટ્રીક સાથે વાટી દાળના ખમણ. બજારમાં મળતા ખમણમાં લીંબુના ફૂલનો ઉપયોગ કરે છે, એ આપણી હેલ્થ માટે થોડું નુકસાનકારક છે. જ્યારે ઘરે બનાવેલા ખમણ આપણે આપણી રીતે બનાવી શકીએ. તો ફ્રેન્ડ્સ, આજે આ ખમણ મેં એવા નવી ટ્રીક સાથે બનાવેલા છે ને, તમે પહેલી જ વખત વાટી દાળના ખમણ બનાવતા હોય ને તો તમારા ખમણ એકદમ સોફ્ટ, રૂ જેવા પોચા અને જાળીદાર તૈયાર થશે. ખમણ સાથે ખાવા માટેની સ્પેશિયલ ગ્રીન ચટણી પણ બનાવશું, તો વિડીયો પૂરેપૂરો જોજો. ચાલો બનાવીએ સ્પેશિયલ ટ્રીક સાથે વાટી દાળના ખમણ. ખમણ તો બહુ મસ્ત છે. વાટી દાળના ખમણ બનાવવા માટે અહીંયા 1 કપ ચણાની દાળ 2 થી 3 પાણીથી સારી રીતે ધોઈ અને ઓવરનાઇટ પલાળી રાખેલી છે. તો અહીંયા તમે જુઓ કે દાળ એકદમ સરસ પલળી ગઈ છે. હાથેથી કટ કરીએ ને તો દાળનો દાણો આરામથી કટ થઈ જાય છે. વાટી દાળના ખમણ બનાવવા માટે એકલી ચણાની દાળનો જ ઉપયોગ થાય છે. આની સાથે કોઈ બીજી દાળ ઉમેરવામાં નથી આવતી. આ દાળ પીસી લેશો. તો અહીંયા મિક્સર જાર લીધેલો છે. કાણાવાળા ચમચાથી પાણી નિતારી અને દાળ આપણે મિક્સર જારમાં લઈ લેશું. આ દાળ આપણે 2 બેચમાં પીસશું. અહીંયા મેં 1 કપ દહીં લીધેલું છે, તો થોડું દહીં ઉમેરી અને દાળને સરસ પીસી લેશું. અહીંયા દાળ પીસી લીધી છે અને દાળ આ રીતે આપણે થોડી દરદરી રાખવાની છે. એકદમ ફાઇન પેસ્ટ નથી કરી નાખવાની. થોડી દરદરી પીસેલી દાળ હશે ને તો ઢોકળા એકદમ મસ્ત જાળીદાર તૈયાર થશે. પીસેલી દાળ એક ઊંડા ડબ્બામાં લઈ લેશું, જેથી આથો પરફેક્ટ આવે. ઢોકળાનો ગમે ત્યારે આથો નાખતા હોય ને એટલે ઊંડા વાસણમાં જ આથો નાખવાનો, જેથી આથો એકદમ સારી રીતે આવી શકે. છીછરા વાસણમાં લેશો ને તો ઘણી વખત એવું બને કે આથો સારો આવી જાય ને તો બેટર ઉભરાય અને બહાર આવી જાય. હવે આ જ રીતે બીજી બેચની દાળ પણ પીસી લેશું. તો અહીંયા બીજી બેચની દાળ પણ પીસાઈ ગઈ છે, તો પીસેલી દાળની સાથે ઉમેરી દેશું. પેલી બધી દાળ ડબ્બામાં લઈ લીધી છે. હવે બેટર સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. 1/4 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરશું. અત્યારે હળદર ઉમેરવાથી કલર સરસ આવશે અને મીઠું અત્યારે ઉમેરી દેશો ને એટલે આથો પણ એકદમ મસ્ત આવી જશે. હળદર મીઠું બેટર સાથે એકદમ સારી રીતે મિક્સ કરી દેશું. ઢાંકણ પેક કરી અને કોઈ ગરમ જગ્યાએ મૂકશું. તમારે ત્યાં જો સૂર્યપ્રકાશ આવતો હોય તો તમે આ ડબ્બો સૂર્યપ્રકાશમાં પણ મૂકી શકો છો, તો પણ આથો સરસ આવી જશે. પણ જો તમારે સૂર્યપ્રકાશ ના આવતો હોય તો આ ડબ્બા ઉપર કોઈ મોટું તપેલું ઢાંકીને રાખી દેવાનું. આ રીતે કવર કરી દેશો ને તો પણ આથો એકદમ ઝડપથી આવી જશે. ઢોકળાનો આથો નાખ્યાને 5 કલાક જેવો સમય થઈ ગયો છે. ચેક કરી લઈએ તો તમે જુઓ કે કેટલી સરસ જાડી પડેલી છે. આવો મસ્ત આથો આવેલો હોય ને તો તમારા ઢોકળા મસ્ત પોચા અને જાળીદાર જ થાય. એક વખત બધું સરસ મિક્સ કરી લઈએ તો તમે જુઓ કે આપણે હજી ઈનો કે સોડાનો ઉપયોગ નથી કરેલો, તો પણ આપણું બેટર એકદમ સરસ ફ્લપી લાગે છે. હવે આ ખમણને એકદમ ટેસ્ટી બનાવવા માટે અહીંયા મેં 2 લીલા મરચાં અને 1 આદુનો ટુકડો ક્રશ કરીને લીધેલો છે, એ ઉમેરી દેશું. ખમણ ઠંડા થયા પછી પણ ગળામાં ચોટે નહીં અને એકદમ સોફ્ટ રહે એ માટે 2 ચમચી જેટલું તેલ પણ ઉમેરી દેશું. ઢોકળામાં બને ત્યાં સુધી સિંગ તેલનો જ ઉપયોગ કરવાનો. ઢોકળા સિંગ તેલ સાથે બહુ સરસ લાગે. બધું મિક્સ કરી દેશું. ઢોકળા એકદમ સોફ્ટ અને ફ્લપી બનાવવા માટે મેં અહીંયા 1 ઈનોનું પેકેટ લીધેલું છે, તો 1 ઈનોનું પેકેટ ઉમેરી દેશું. ઈનોને એક્ટિવેટ કરવા માટે 1 ચમચી જેટલું પાણી ઉમેરશું. બધું સરસ મિક્સ કરી લેશું. આ બધી પ્રોસેસ કરીએ ને ત્યાં સુધીમાં તમારે ઢોકળા જેમાં સ્ટીમ કરવા મૂકવાના હોય ને એમાં પાણી પણ ગરમ કરવા મૂકી દેવાનું. ઈનો ઉમેર્યા પછી બેટરને વધારે વાર સુધી આપણે નથી રાખવાનું. આપણે થાળીમાં તૈયાર કરવાના છે, તો 1 થાળી લીધેલી છે. ટીપું તેલ ઉમેરી અને થાળીને તેલથી સરસ ગ્રીસ કરી લેશું. બસ તૈયાર કરેલું બેટર થાળીમાં લઈ લેશું. અહીંયા બેટર થાળીમાં લઈ લીધું છે. હવે થાળી સહેજ આ રીતે હલાવશો ને એટલે બેટર સરસ થાળીમાં ફેલાઈ જશે. થાળીને ટેપ નથી કરવાની. એર બબલ્સ હશે ને તો જ તમારા ઢોકળા સરસ ફૂલશે. હવે ઉપરથી ચપટી જેટલું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી દઈશું. ચપટી જેટલું મરી પાવડર છાંટી દઈશું. બસ તૈયાર થયેલી થાળી સ્ટીમ કરી લઈએ. ઢોકળા આપણે કડાઈમાં સ્ટીમ કરવાના છે, તો કડાઈમાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે. અહીંયા જુઓ કે કડાઈમાં રહેલું પાણી એકદમ સરસ ગરમ થઈ ગયું છે. હવે કડાઈ બિલકુલ ક્ષારવાળી ના થાય ને એ માટે લીંબુનું છોતરું ઉમેરી દેશું. ફ્રેન્ડ્સ, આપણે ગુજરાતી લોકો લીંબુના છોતરાનો પણ ઉપયોગ કરી લઈએ. હવે એક સ્ટેન્ડ રાખશું અને તૈયાર થયેલી થાળી સ્ટીમ કરવા મૂકી દઈશું.
ઢાંકણ ઢાંકી દેશું અને 20 મિનિટ થાળી સ્ટીમ થવા દેશું. ખમણ સ્ટીમ કરવા મૂક્યાને 20 મિનિટ જેવો સમય થઈ ગયો છે. ઢાંકણ ખોલતા જ તમને અંદાજ આવી રહ્યો હશે ફ્રેન્ડ્સ કે આપણા ખમણ કેટલા ફ્લપી તૈયાર થયા છે. ટૂથપીકથી ચેક કરી લઈએ. તો અહીંયા જુઓ કે ટૂથપીક એકદમ ક્લીન બહાર આવે છે. મીન્સ કે આપણા ખમણ એકદમ મસ્ત તૈયાર થઈ ગયા છે. તૈયાર થયેલી થાળી બહાર કાઢી લેશું અને ખમણ ઠંડા થાય ને ત્યાં સુધીમાં ખમણ માટેનો સ્પેશિયલ વઘાર કરી લઈએ. ખમણ સરસ ઠંડા થઈ ગયા છે. ખમણ ઠંડા થયા પછી જ કટ લગાવવાનું, તો કટ કરી લઈએ. અહીંયા ખમણ પર કટ લગાવી દીધા છે. ફ્રેન્ડ્સ, આ ખમણ સાથે ખાવા માટેની સ્પેશિયલ જે ચટણી બને છે ને એમાં ખમણ ઉમેરવાના હોય છે. એટલે આપણે સાઈડમાંથી 2 થી 3 પીસ ખમણના કાઢી લેશું. અહીંયા તમે જુઓ ફ્રેન્ડ્સ કે ખમણમાં કેવી જાળી તૈયાર થયેલી છે. હવે ચટણી બનાવવા માટે મિક્સર જારમાં 1 કપ જેટલી સમારેલી કોથમરી ઉમેરશું. કોથમરીની સાથે જ થોડા આદુના ટુકડા, 2 લીલા મરચાંના ટુકડા, 2 ચમચી જેટલો લીંબુનો રસ, સ્વાદ પ્રમાણે મીઠું અને આ ખમણ સાથે ખાવાની ચટણી ખાટી મીઠી હોય છે એટલે 1 ચમચી ખાંડ ઉમેરશું. અને ચટણીને થિકનેસ આપવા માટે જે આપણે ખમણ કાઢીને રાખેલા છે ને એ 2 પીસ ખમણના ટુકડા કરીને ઉમેરી દેશું. આ ચટણી એકદમ મસ્ત લીલીછમ થાય ને એ માટે આપણે 2 થી 3 આઈસ ક્યુબ ઉમેરી દેશું. ગ્રીન ચટણી ગમે ત્યારે બનાવો, થોડા આઈસ ક્યુબ ઉમેરીને જ બનાવવાની, જેથી ગ્રીન ચટણીનો કલર એકદમ મસ્ત આવશે. ચટણી પીસી લેશું. અહીંયા ખમણ સાથે ખાવા માટેની ગ્રીન ચટણી તૈયાર થઈ ગઈ છે. અને ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે ચટણીનો કેટલો મસ્ત કલર આવેલો છે. તૈયાર થયેલી ચટણી એક બાઉલમાં લઈ લેશું. હવે તૈયાર કરેલી ચટણી સાઈડ પર રાખી દેશું અને ખમણ ઉપર એક સ્પેશિયલ વઘાર કરી લેશું. વઘાર માટે મેં તેલ ગરમ કરી લીધું છે. તેલમાં 1 ચમચી રાઈ ઉમેરશું. રાઈ સરસ ફૂટી જાય ને એટલે 2 ચમચી જેટલા સફેદ તલ ઉમેરશું અને સાથે જ થોડા લીલા મરચાંના ટુકડા ઉમેરશું. મારી પાસે અત્યારે કડી પત્તા એટલે કે મીઠો લીમડો હાજર નથી. તમે આમાં કડી પત્તા પણ ઉમેરી શકો છો. તો અહીં આપણો વઘાર એકદમ મસ્ત તૈયાર થઈ ગયો છે. તો તૈયાર થયેલો ગરમા ગરમ વઘાર આપણે ખમણ પર રેડી દેશું. અને સરસ ફેલાવી દેશું. થોડી ફ્રેશ સમારેલી કોથમરી પણ સ્પ્રિંકલ કરી દેશું. ફ્રેન્ડ્સ, લુક જોતા જ તમને આઈડિયા આવી જાય છે કે આપણા ખમણ કેટલા સરસ તૈયાર થયા છે. એક પીસ હાથમાં લઈને તમને બતાવું ને ફ્રેન્ડ્સ, ખમણમાં જાળી તમે જોઈ શકો છો. જાળી જોઈને જ તમને અંદાજ આવી જાય છે કે આપણા ખમણ કેટલા સોફ્ટ તૈયાર થયા છે. એક વખત જો તમે આ રીતે ખમણ બનાવી લીધા ને તો બહારથી ક્યારેય ખમણ નહીં લાવો, એની હું ગેરંટી આપું છું. અને સ્વાદ તો એવો કે એક વખત ખાવ ને એટલે તમારો હાથ ના રોકાય, એટલા મસ્ત આ તૈયાર થાય છે. આપણા વાટીદાળના ખમણ તૈયાર થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, જો તમને મારા અવનવા વિડીયો પસંદ આવતા હોય ને તો વિડીયોને 1 લાઇક ચોક્કસ આપજો. અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. તો આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ. ખાઈ લે બટકું ભલે. કેવા બન્યા? વાહ, ખમણ તો બહુ મસ્ત થયા છે.